कैसे बताए क्यों तुझको चाहे यारा बताना पाए बातें दिलों की आंखें। મિત્રો સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને અને પ્રેસ કરો આ ડંકાને અને લેટેસ્ટ વિડીયો જોવો સૌથી પહેલા। હેલો એન્ડ વેલકમ ટુ ગુજરાતી ટેકનિકલ મિત્રો। જી હા મિત્રો, તમે પણ ઓટોટ્યુન નો યુઝ કરી અને બેસ્ટ સિંગર બની શકો છો। સિંગર તો ઘણા બધા છે, બરોબર છે, નામી સિંગર છે, ઘણા બધા છે, એનું નામ નહીં લઉં, બટ હું તમને એટલું કહી શકું કે ભલે હાઈ લેવલના સિંગર હોય પણ એને એક ફેરે ઓટોટ્યુન ની જરૂર પડે છે। અમુક સોંગ એવા આવે છે જે તમને કહું તો ઘણા બધા ગીતો બહાર પડ્યા છે, બંગડી વાળા છે કે અત્યારના તમે જોવો તો વિસ્કી વાળા છે, બધા નામ નથી લેવા મારે કોઈ સિંગરના, બટ હું તમને કહું એ ઓટોટ્યુન નો યુઝ કરી અને એના અવાજને ઇન્ક્રીઝ કરે છે, કેવી રીતના કરે છે આગળ જતા તમને ડિસ્પ્લે ઉપર જરૂર કહીશ, તમે પણ કરી શકો છો, એ પણ મોબાઈલના દ્વારા મિત્રો। જો તમારામાં જ્ઞાન હશે, થોડું ટેકનોલોજીનું થોડું તમને અંદાજો હશે તો કેવી રીતના કરવું એ તમને હું જરૂર બતાવીશ। તો મળીએ આપણે મોબાઈલ સ્ક્રીન ઉપર, બરોબર છે મિત્રો। અને એક ખાસ નંબર વિનંતી કે કોઈ નવું આવ્યું મારી ચેનલ પર તો સબસ્ક્રાઇબ કરીને જરૂર જજો, ઇન્સ્ટાગ્રામ ફોલો કરજો તમે મારું, તમને ઘણી બધી ક્લિક ત્યાં પણ દેખાડતો હોય છે, બરોબર છે। લિંક બધી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે મિત્રો। ખાસ કરીને નમ્ર વિનંતી કે મારો વિડીયો તમને ગમતો હોય જરીક પણ તો તમે એક વિડીયોને લાઈક કરજો, બરોબર છે। તો મળીએ આપણે મોબાઈલ સ્ક્રીન પર। નમસ્કાર મિત્રો, હું છું મયુર રાવલ, સ્વાગત કરું છું તમારું ગુજરાતી ટેકનિકલમાં। દેશી ભાષામાં કહીએ તો ચાલો હેતુ કરીએ। મિત્રો આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી ગયા છે, તમારી સામે એક એપ્લિકેશન દેખાઈ રહી છે, એનું કામ કેવું છે એ તમને આગળ જતાં ડિસ્પ્લે ઉપર જરૂર બતાવીશ, પણ તમને ખાસ કહી દો આ સિંગર માટે છે, જે સિંગિંગ શીખવા માગતા એના માટે છે, બરાબર। ઓટોટ્યુન તો અહીંથી ઓપન કરી લેશી, ઓપન કર્યા બાદ તમારે પરમિશન અલાઉ કરવી જોશે મિત્રો। અલાઉ કર્યા બાદ તમારી સામે આવો ઇન્ટરફેસ આવશે, તમે અહીંથી ઉપરથી ચોકડીમાં કટ કરી દેજો, બરાબર છે। કટ કર્યા બાદ તમારી સામે ઓપ્શન ખુલી જશે બધાય, તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે। તમે જોઈ શકો છો અહીંયા ઇનબિલ્ટ બધા ટ્રેક આપેલા છે મ્યુઝિક, તમે બરાબર છે, તો કોઈ બી મ્યુઝિક સિલેક્ટ કરી શકો છો। નીચે સર્ચનો ઓપ્શન છે, તમે સર્ચ પણ કરી શકો છો। તો મેં જે સોંગમાં યુઝ કર્યું છે એનું સર્ચ કરી લઉં છું ને સાઈડમાં તમને દેખાઈ પણ રહ્યું છે ડિસ્પ્લેમાં, તમે ટાઈપ કરશો તમને પણ મળી જશે। તમે જોઈ શકો છો અહીંયા સિમ્પલ અલાઉ માથે ક્લિક કરી તમે જોઈ શકો છો અહીંયા મને મળી ગયું છે એ સોંગ, બરાબર છે। ટાઈપ કરું છું તો તમે જોઈ શકો છો ત્રીજા ચોથા નંબર ઉપર છે, સામે એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે, થોડી પ્રોસિજર લેશે ને ઓટોમેટિક કી લઈ લેશે, જે કી તમને ન ખબર પડતી તો નેક્સ્ટ વિડીયોમાં તમને જરૂર બતાવીશ આખી પ્રોસિજર। અહીંથી સિમ્પલ બેઝિક માહિતી તમને આ એપ્લિકેશનની આપું છું, તમે શીખી શકો, ઓટોટ્યુનનો યુઝ કેમ કરી શકો, તમારા સૂર ઓટોમેટિક કેમ લાગે છે આમાં એ તમને બતાવી રહ્યો છું મિત્રો। તો તમે જોઈ શકો છો અહીંયા બધા અહીંયા ઇન્સ્ટ્રક્શન આપે છે તમને, નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું અને તમને હેન્ડ ફ્રીનો ઓપ્શન આવશે, તમારે હેન્ડ ફ્રી જરૂર ભરાવી જશે મિત્રો, તો તમને કામ કરશે આ એપ્લિકેશન, બરાબર છે। તો બધી પરમિશન અલાઉ અહીંથી કરી દઉં છું, તમે જોઈ શકો છો હેન્ડ ફ્રીનો ઓપ્શન આવ્યો છે, તો હેન્ડ ફ્રી ભરાવી દઉં છું મિત્રો। હેન્ડ ફ્રી ભરાવ્યા બાદ તમારે ઉપર નીચે તમે જોઈ શકો છો વિડીયો અને ઓડિયો નથી, આપણે તો ઓડિયો સિલેક્ટ કરી અને અહીંથી નીચે જો તમે સોંગ છે એને પ્લે પણ કરી દેશો ને વચ્ચે લાલ બટન છે એને પણ પ્લે કરી દેશો, એટલે સોંગ ટ્રેક ચાલુ થઈ જશે, તમારે સિમ્પલી ગાવા માંડવાનું છે મિત્રો, બરાબર છે। તો મેં અહીંથી ટોટલ બધું સેટલમેન્ટ કરેલું છે, આગળ જતાં ઇફેક્ટ બતાવીશ, બરાબર છે। તો અહીંથી સિમ્પલી હું મિત્રો અહીંથી ગાવાનું સ્ટાર્ટ કરી દઉં છું, થોડી વાર વિડીયો ચાલશે। तू जाने ना તો મિત્રો આપણું અહીંયા આવી ગયું છે રેકોર્ડિંગ સોંગ, તમે જોઈ શકો છો। તો મિત્રો આ બધું સેટિંગ કેમ કરવું હવે આપણે એ જાણી લઈએ। તો તમે સૌપ્રથમ નીચે અહીંયા જોઈ શકો છો એનો ઓપ્શન છે, તમારું સોંગ કેવું વાગે છે એ સાંભળો તમે, પછી તમે ડિસિઝન લ્યો। તો નીચે કીનો ઓપ્શન છે, આપણે છેડછાડ કરવાની જરૂર નથી, પણ તમારો કી જો ફેરફાર હોય તો માઇનર મેજર એ બધું તમે કરી શકો છો, સી પ્લસ છે, સી માઇનર છે, બરાબર છે। તો અહીંથી મેં બધા સેટલમેન્ટ મારી રીતે કરેલા છે, તમારા સોંગ ઉપર તમે કરશો। બાજુમાં ઓપ્શન છે ત્યાં બધે કમ્પ્રેસરનો ને ઇક્યુલાઇઝરનો ને એનો બધો ઓપ્શન છે, બરાબર છે। બાકી બધા પેડ છે એને આપણે ખરીદવાની જરૂર નથી મિત્રો, ફ્રી પણ એટલું બધું વર્ક કરે છે, બરાબર છે। અહીંથી તમે જોઈ શકો છો બધું તમે કરી શકો છો, કેટલા સેટિંગ છે શું છે એ તમે બધાય ઉપયોગ કરી શકો છો, બરાબર છે। તો મને જે સેટ લાગ્યું એ મેં કરું છું, બરાબર છે। આ બધા પરચેસ આપણે પરચેસ ત્રીજા નંબર ઉપર છે મિત્રો તમારું વોલ્યુમનું, તો તમે જોઈ શકો ઉપરનું જે ઉપરનું જે રહ્યો એ તમે સોંગ ગાયું છે એનો અવાજ છે, બરાબર છે। અહીંથી હું તમે વધારી ઘટાડી શકો છો, અને નીચેનો જે રહ્યો એ મ્યુઝિક ટ્રેકનો છે, તમારે મ્યુઝિક કેવું વાગે છે, અને છેલ્લો ઓપ્શન છે મિત્રો અહીંયા બધો તમે જોઈ શકો છો કે આ જે રોબોટિક ને આ જે ઓટોટ્યુનનો છે એ બધું છે, બરાબર છે। અહીંયા તો તમે
આ તમારી રીતે સેટ કરી લેજો. મેં અત્યારે મને જે ઠીક લાગ્યું એ અત્યારે મેં સેટ કરેલું છે, બરાબર છે. પછી બીજો ઓપ્શન છે, અહીંયા તમે જોઈ શકો છો કે અવાજ જાડો પાતળો કેમ કરો. ત્રીજો ઓપ્શન છે મિત્રો ઇકોનો. તો તમે જોઈ શકો છો મારા અવાજમાં ઇકો ઘણો બધો બેઝ થઈ ગયો છે, બરાબર છે. તો બધું સેટ થઈ ગયા બાદ તમે ચેક કરી શકો છો. અને મિત્રો તમારો કદાચ આગળ પાછળ અવાજ થતો હોય મ્યુઝિકને, ત્યાં ઉપર તમે જોઈ શકો છો એક ઓપ્શન છે સિંકનો, બરાબર છે. ત્યાંથી તમે નીચે લાઈન આગળ પાછળ કરશો એટલે તમારો અવાજ આગળ ને પાછળ મ્યુઝિકની સાથે એડજસ્ટમેન્ટ કરી શકો છો. તો મેં મારી રીતે એડજસ્ટમેન્ટ કર્યું છે મિત્રો, બરાબર છે. હવે તમે પ્લે કરીને તમારું સોંગ તમે જોઈ શકો છો કેવું ગાય છે અને કેવું વાગે છે. કાંઈ એડિટિંગ કરવાની જરૂર પડે તો તમે ખુદ પણ કરી શકો છો, બરાબર છે. कैसे बताए क्यों तुझको चाहे यारा बताना पाए बातें दिलों की आंखें बताए यारा तुझे समझाए तू जाने ना मिल के भी हम ना मिले तुमसे न जाने क्यों मिलो के फासले तुमसे न जाने क्यों कैसे बताए क्यों तुझको चाहे यारा तुझे समझाए तू जाने ना. गुजराती टेक्निकल સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને અને પ્રેસ કરો આ ડંકાને. મયુર ભાઈ તમને શીખવાડે ઓટો ટ્યુન યુઝ કરીને સબસ્ક્રાઇબ કરો ને, સબસ્ક્રાઇબ કરો ને. મિત્રો સોંગ તમને ગમ્યું હશે, કેવી રીતના મેં ગાયું છે, તમે પણ આવું ખુદનું સોંગ ગાઈ શકો છો, બરાબર છે. પછી તમે નીચે જોઈ શકો છો નેક્સ્ટનું એક ઓપ્શન છે, એને પર ક્લિક કરશો એટલે પ્રોસેસિંગ ચાલુ થઈ જશે વિડીયો સેવનું, બરાબર છે. તો તમે જોઈ શકો છો અહીંયા તમને પાછું એક સંભળાવવા મળશે, બરાબર છે ને. તો પાછું નેક્સ્ટ કરશો એટલે તમારો ઓડિયો છે એ તમારા ફાઇલ મેનેજરમાં સેટ થઈ જશે. સેટ થયા બાદ તમને અહીંયા બેતાડી દઉં છું, ક્યાંથી તમને તમારો ખુદનો શેર કરી શકો, તમે તમારા બીજા કોઈને મોકલે તો કઈ રીતના. અહીં નીચે ટચ કરશો એટલે તમારી સામે રેકોર્ડિંગ બધા ખુલી જશે, અહીંથી તમે ઓડિયો વિડીયો બધામાં તમે શેર કરી શકો છો, બરાબર છે મિત્રો. તો સિમ્પલ અહીંથી હું બેક આવી જઈશ હોમ સ્ક્રીન ઉપર. તો મિત્રો આપણે હોમ સ્ક્રીન પર આવી ગયા છે. આશા કરું છું તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો કોઈ સિંગિંગ લાઇનમાં કોઈને ઇન્ટરેસ્ટેડ હોય તો આ વિડીયો એમને જરૂર શેર કરજો તમારા વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ગ્રુપમાં. જેને આ માહિતી જોતી હોય એ બધાને માહિતી મળી શકે. મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો એ મને તમને મહત્વપૂર્ણ છે. તમારું બધું આ જે જવાબ છે એ તમે વિડીયોને લાઇક કરી અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને આગળ તમારા મિત્રોમાં શેર કરજો. મિત્રો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી મિત્રો.